નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિજય નાકિયા સ્વાગત કરું છું આપણી સરસ મજાની YouTube ચેનલમાં। વિદ્યાર્થી મિત્રો, જે સ્પોકન ઇંગ્લિશની આપણે સિરીઝ ચાલી રહી છે તેના 12 લેક્ચર આપણે જોઈ ગયા છે અને સ્વાગત કરું છું આપણા તમામ વિદ્યાર્થીઓનું જે મારી ચેનલને દરરોજ ફોલો કરે છે અને એમાં આવતા વિડીયોને દરરોજ જોવે છે, લાઈક કરે છે, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરેલી છે। બધાને પહેલા તો આભાર ખૂબ ખૂબ। અને આજે આપણે લેક્ચર નંબર 13 જોવાના છીએ, ચાલુ વર્તમાન કાળ। કે વર્તમાનમાં કોઈ પણ પ્રકારની ક્રિયા થઈ રહી છે એવી દર્શાવવા માટે ચાલુ વર્તમાન કાળ એ આપણે ભૂતકાળમાં જોઈ ગયા હતા, પણ આજે ભૂતકાળમાં કોઈ ક્રિયા ચાલુ હતી એ દર્શાવવા માટે આજે આ કાળનો ઉપયોગ કરવાનો। બેયમાં કેટલો ફેર તમને હું પહેલા વાત કરી દઉં। ઘણીવાર આપણે કહેતા કે હું અત્યારે સ્કૂલે જઈ રહ્યો છું, તો એકદમ ક્રિયા થઈ રહી છે જવાની। પછી આપણે ઘણીવાર બેઠા હોય ને ત્યારે આપણે એ રીતના વાત કરતા, ખબર કદાચ ગઈકાલે આપણે કોઈ પ્રસંગમાં ગયા હોય અથવા તો કોઈ પણ ફંક્શનમાં ગયા હોય અથવા તો કોઈ પણ પ્રવાસમાં ગયા હોય, પછી આપણે શું વાત કરીએ ખબર કે ગઈકાલે 10 વાગ્યે તો અત્યારે આપણે ગિરનાર ચડી રહ્યા હતા। જોયું? આ ટાઈમે ગઈકાલે જે વસ્તુ તમે કરી રહ્યા હતા એવો સમય દર્શાવવા માટે ચાલુ ભૂતકાળ। આપણે ઘણી વાર કહેવાય કે અમે ગઈકાલે તો આ સમયે છે ને રોડ ઉપર ચાલી રહ્યા હતા। ટૂંકમાં ચાલુ જેટલા કાળ આવશે ને, ચાલુ જેટલા કાળ એમાં રહ્યા હતા, રહ્યા છે, રહ્યા હશું, ટૂંકમાં રહ્યા શબ્દ આવશે એટલે સમજી લેવાનું ચાલુ ભૂતકાળ કે ચાલુ વર્તમાન કાળ કે ચાલુ ભવિષ્યકાળ છે। બરોબર છે? તો કન્ટિન્યુઅસ પાસ્ટ ટેન્સ, કન્ટિન્યુઅસ નો સ્પેલિંગ આપણે પહેલા લેક્ચરમાં કહી દીધું હતું, અત્યારે કહી દીધું। ચાલો કોન્ટિન્યુ, આપણો ટીનુ, એની બેસ્ટ મેથડ છે એ આપણે પાછલા લેક્ચરમાં કીધી હતી અને જે 12 કાળ યાદ રાખવાની ટ્રિક્સ છે એમાં પણ કીધી હતી। ચાલુ ભૂતકાળ છે એને આજે આપણે જોવાનો છે। ચાલુ ભૂતકાળની સૌપ્રથમ પહેલા આપણે ડેફિનેશન જોશું। ડેફિનેશન એટલે વિદ્યાર્થી મિત્રો વ્યાખ્યા થાય। શું કહે છે કે કોઈ પણ પ્રકારની ક્રિયા ભૂતકાળના સમયમાં એકદમ ચાલુ છે, ચાલુ હતી છે એટલે તો વર્તમાન કાળ, ચાલુ હતી તે ક્રિયાને દર્શાવવા માટે ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ થાય છે। સ્ટ્રક્ચર આપણે જોઈએ એટલે આપણને ખ્યાલ આવશે। એમાંય પહેલા અફર્મેટિવ જુઓ, સબ્જેક્ટ આવશે। હવે ખાસ વસ્તુ વિદ્યાર્થી મિત્રો એ ધ્યાનમાં રાખવાની છે, વોઝ વર। આને વોઝ વચાય, આને વર વચાય, કોઈ દિવસ વેર વાંચતા નહીં હો। ઓલો વહુ ને વર હોય ને ઈ વર નહીં, હા વર। હવે ક્યાં વોઝ લાગે ક્યાં વર લાગે એ હમણાં આપણે જોશું ટૂંક સમયમાં, પણ સબ્જેક્ટ એના પછી વોઝ વર એટલે રહ્યા હતા, રહ્યું હતું, રહી હતી, અને અહીંયા એમિઝા લગાડી દેલો, રહ્યો છે, ખાલી એટલો જ ફેર પડે। જુઓ બાકી V1 નો ING વાળું તમે આગળનો લેક્ચર જોયો એટલે તમને ખ્યાલ જ હશે કે ભાઈ ING વાળું રૂપ છે, બસ ING વાળું હંમેશા ચાલુ કાળમાં જ આવે, કા ચાલુ વર્તમાન, ચાલુ ભૂતકાળ ને ચાલુ ભવિષ્યકાળ। જો વર્તમાન કાળ હોય તો એમિઝા, ભૂતકાળ હોય તો વોઝ વર, ભવિષ્યકાળ જે આપણે જોવાનો છે વિલ બી શેલ બી, એ જોશો એટલે ત્યારે બધી વાત આપણે સમજી લેશું। અને છેલ્લે આપણે આ 3 કાળનો એક મિક્સમાં વિડીયો બનાવશું એટલે તમામ પ્રકારના ડાઉટ્સ ક્લિયર થઈ જાય અને કેમ વાક્ય બનાવવાના છે એ પણ આપણે જોઈ લેવાના છે। અને આમ તો બધાય કાળ, એક કાળ જે આપણે મુકાતા જાય છે એની તમામ પ્રકારની પ્રેક્ટિસ અહીંયા વિડીયો તો મૂકીએ છીએ, પણ એના કરતા અઢળક પ્રેક્ટિસ છે એ હું લાઈવ કરાવું છું। મારી એપ્લિકેશન છે એમ ધ લર્નિંગ એપ, એ એપ્લિકેશન દ્વારા હું તમામ પ્રકારના જે ઘણા બધા છોકરાઓ અહીંયા જોઈન થઈ ગયા છે અને બધાય અત્યારે બહુ સારું એવું નોલેજ મેળવી રહ્યા છે। અને વિદ્યાર્થી મિત્રો, તમે ઓફલાઈન આવી મારી સાથે મજા આવતી હોય તો ઓનલાઈનમાં તો ભૂકા નીકળતા છે ને, તમે એક વખત આવો। 299 રૂપિયા જ કોર્સની ફી છે, વધારે ફી નથી, અને 1 વર્ષ માટે પૂરા 1 વર્ષ માટે હું વીકમાં તમારી સાથે 1 કે 2 વાર લાઈવ જરૂર થઈશ। તમામ પ્રકારના ડાઉટ સોલ્યુશન, ઘણી બધી વસ્તુઓ છે એ આપણે અહીંયા કરવાના છે। એવું નથી કે સ્પોકન તમને પછી 11માં આવશો, 12માં આવશો, 10માં આવશો તો તમામ પ્રકારની એની પણ હેલ્પ કરશું। અને ખાસ તો અહીંયા એક ઈ વસ્તુ થાય છે કે ભાઈ WhatsApp નંબર તમારા હું લઉં છું અને એનું એક ગ્રુપ બનાવું છું કે જેમાં તમને અમુક PDF છે એ બધું તમને ફ્રીમાં મળશે પાછું। એટલે ખાસ લિંક નીચે આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, સ્પોકન ઇંગ્લિશ કોર્સ માટેની લિંક અત્યારે ડાઉનલોડ કરો, પરચેસ કરો અને જોડાઈ જાઓ। 299 રૂપિયા તમને વસૂલ છે। તમને આના સર 2999 દીધા હોય તો ઓછા પડે એવું થશે। તો હવે વાત કરીએ વોઝ અને વર ક્યાં લાગશે એની। તો હવે શું કે છે, સરસ મજાની રીતે આપણે જોઈ લઈએ। હી, શી, ઇટ, ધે કે સિંગ્યુલર નેમ, આ બધાય સાથે શું આવશે? વોઝ।
પણ નહીં આવે વિદ્યાર્થી મિત્રો. અહીંયા ખાસ વસ્તુ ધ્યાન રાખજો, અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે. અહીંયા ધ્યેય સાથે નહીં પણ અહીંયા આવશે આઈ. શું આવશે? આઈ. આઈ, હી, શી, ઇટ. અને સિંગ્યુલર એટલે કે એક વચન. શું આવશે? એક વચન નામ. દાખલા તરીકે રામ, શ્યામ એટલે કે રામ વોઝ, શ્યામ વોઝ, સીતા વોઝ, વિજય વોઝ. બરોબર છે. પછી આઈ વોઝ, હી વોઝ, શી વોઝ, ઇટ વોઝ અને કોઈ પણ વ્યક્તિનું નામ ત્યારે હંમેશા વોઝ આવશે. બરોબર. એટલે અહીંયા ધ્યેય સાથે વોઝ નહીં આવે તો ધ્યેય સાથે શું આવશે એ આપણે જરાક જોઈ લઈએ. તો બાજુમાં એ પૂછે આઈ. હવે અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે. ફરી એકવાર કે ભાઈ અહીંયા આઈ છે એ અહીંયા નું આવે, આઈ અહીંયા આવતો રહેશે. બરોબર છે. પછી વી, યુ, ધે, પ્લુરલ નેમ સાથે હંમેશા વર નો ઉપયોગ થશે. વોઝ, વ અને વિદ્યાર્થી મિત્રો ખાસ ફોરેન વાળા છે ને, ફોરેન વાળા મેં વાત તો કરી છે આગળના સ્પોકનના લેક્ચરમાં. વોઝ ને એ લોકો વોઝ વાંચે છે. આઈ વોઝ ઇન ધ ક્લાસ, આઈ વોઝ ગોઈંગ ટુ સ્કૂલ. અને વર ને અંગ્રેજીમાં આમ જ વાંચે વ. વી વર પ્લેઇંગ ફૂટબોલ, વી વર વોચિંગ મૂવી. આ ઓલા હેસ્ટીની જ વાત જોજો, એ આમ જ બોલશે, આમ જ બોલે વી વર, એમ જ બોલે વી વર પ્લેઇંગ ક્રિકેટ. આવું બોલતા સાંભળવાની બહુ મજા આવે. ઈ વ બોલે એટલે ઈ વર હોય. બરોબર. બોલવું છે ને આવું જ બોલવાનું છે ભાઈ. આવડી જ જશે. આપણે સ્પોકન ઇંગ્લિશના કોર્સને તમે સંપૂર્ણપણે ફોલો કરતા રહેજો. મિલન રોડ ઓળંગી રહ્યો હતો એટલે મીન્સ કે વોઝ વર આવશે. સબ્જેક્ટ કોણ છે? મિલન. મિલન સાથે વોઝ આવે કે વર એ આપણે કહી દીધું ભાઈ. જો એક વચન નામ, આ મિલન એક વચનમાં આવે તો એની સાથે શું આવે? વોઝ. તો મિલન વોઝ. હવે રોડ ઓળંગવું એટલે ક્રોસિંગ. તો ક્રોસિંગ ધ રોડ. રોડ એટલે રોડ. હવે દાખલા તરીકે એમ કીધું મિલન રોડ ઓળંગી રહ્યો છે તો ચાલુ વર્તમાન કાળ તો આ ઇઝ ની વોઝ ની જગ્યાએ ખાલી ઇઝ આવે. મિલન વોઝ ક્રોસિંગ ધ રોડ. આટલી જ વસ્તુઓ ફેર પડે. છે તો ઇઝ, હતો તો વોઝ. આટલું જ છે, બાકી કઈ છે નહીં. વિદ્યાર્થી મિત્રો આઈએનજી આમાં જે લગાડો છો ને એના અમુક નિયમો છે કે ક્યારેક આઈએનજી લગાડે. મેં આના પહેલાના લેક્ચરમાં કીધું હતું ભાઈ ટેક છે તો ટેકમાં આઈએનજી લગાડો તો ટેકિંગ આવી રીતના થાય છે. એટલે ઈ હોય ને એ નીકળી જાય. આના નિયમો ધમાકેદાર નિયમો છે ને એ બધા આમ તમે જુઓ ને કે ફિલ્મના ડાયલોગ બોલતા હોય ને એવા ડાયલોગ. અને એની લિંક એ નીચે આપી છે. પેલા ઈ જોઈ લો ને પછી આ જોશો ને બહુ મસ્ત આવશે, મજા આવી જશે. ચલો હવે આગળ જોઈએ. નેગેટિવ. નેગેટિવ શું કે સબ્જેક્ટ પછી ત્રીજા ક્રમે નોટ. પેલા બીજા અને ત્રીજા ક્રમે નોટ મૂકી દેવાનું. તો આ પેલું ક્રમ, આ બીજું ક્રમ, ત્રીજા ક્રમે નોટ મૂકી દીધું. ધેટ્સ ઇટ. V1 નું આઈએનજી વાળું રૂપ, અધર વર્ડ્સ, જે બધી વાતો છે એ તમને ખબર જ છે. એક્ઝામ્પલ, તેઓ સાંજનું ભોજન રાંધી રહ્યા ન હતા. ભાઈ હજી તો રાંધતા નતા. બહાર ખાવાનું હોય ને ભાઈ, શનિ રવિ તો નથી. અત્યારે રાજકોટમાં સિટીમાં કોઈને ઘરે ખાવું જ નથી, બધાને બહાર જ જમવા જોઈએ. આજે તો રવિવાર છે, આજે તો જમવાનું એકચ્યુઅલી અમારે બહારે હોય. તો તેઓ રાંધી રહ્યા ન હતા એટલે તમારી રીતે વ્યવસ્થા કરી લેજો. તો તેઓ એટલે ધ્યેય સાથે વર આવશે. પછી નોટ, ધ્યેય વર નોટ કુકિંગ ડિનર. ડિનર એટલે સાંજનું ભોજન. લંચ એટલે બપોરનું ભોજન. અને સવાર એટલે બ્રેકફાસ્ટ. ખબર હોવી જોઈએ. ઓકે. દે વન નોટ એટલે શું થશે? વરંત પણ તમે કહી શકો. બરોબર છે. વરંત એટલે આ ભાઈ સ્પેલિંગ WERENT. વરંત. ઓકે. તો આ તમને થબલ પલવી જોઈએ. ચલો એના પછી આપણે આગળનું સ્ટ્રક્ચર જોઈએ. તો આગળનું સ્ટ્રક્ચર ઇન્ટ્રોગેટિવ, પ્રશ્નાર્થ. પણ કેવી પ્રશ્નાર્થ? નોન WH. નોન WH એટલે WH વગરની, જેમાં WH વડો કોઈ પણ શબ્દ હોય નહીં. તો વોઝ વર્ડ થી વાક્યની શરૂઆત થશે. તો પહેલું એક્ઝામ્પલ છે. શું તેણીના પપ્પા ટીવી જોઈ રહ્યા હતા? ભાઈ શું તેણીના પપ્પા ટીવી જોઈ રહ્યા હતા? તો હવે શું આપ્યું છે એટલે વોટ મૂકી દેવાનો? નહીં, જસ્ટ પૂછે છે, માહિતી નથી માંગતા કાંઈ. હા કે ના. જે પ્રશ્નમાં હા કે નાનો જવાબ આવતો હોય ને એવો પ્રશ્નનો શરૂઆત હંમેશા હેલ્પિંગ વર્બ થી થતી હોય. હેલ્પિંગ વર્બ પછી ગમે એ હોઈ શકે. એમ ઇઝ, આર, વોઝ, વેર, કેન, કુડ, શુડ, વુડ, મે, મસ્ટ, માઇટ, ડુ, ડઝ, ડીડ, હેવ, હેઝ, હેડ. ગમે એ હોઈ શકે. બરોબર. એ બધા સાથે હંમેશા શું આવશે? વોઝ વાળી હેલ્પિંગ વર્બ કહેવાય છે. ચલો એક્ઝામ્પલ જો. વોઝ હર ફાધર. તેણીના પપ્પા એટલે કરતા છે. એની સાથે શું આવશે? હવે અહીંયા કરતા જે હોય ને એની પ્રમાણે વોઝ કે વર મૂકવાનું હોય. તેણીના પપ્પા એક વચન છે એટલે વોઝ મૂક્યું. બરોબર. તેણીના પેરેન્ટ્સ કીધું હોય તો બહુ વચન થઈ જાય.
કારણ કે પેરેન્ટ્સમાં મમ્મી પપ્પા બધે તો વોઝ હર ફાધર વોચિંગ ટીવી યસ નો બરાબર છે. ચાલ એના પછી સરસ મજાનું ડબલ એચ ફેમિલી વાળું સિમ્પલ વસ્તુ છે. જો આ બધી માહિતી મેં આગળ કહી દીધી છે એટલે હું અત્યારે સમય વધારે નથી લેતો. તમે આગળના વિડીયો ડાયરેક્ટ બધે ફોલો કરતા આવતા હશો ને તો બધી એકની એક વાતો જ છે. આ તો જસ્ટ ફેર શું છે એ જ હું તમને એક્સપ્લેન કરું. બાકી એકનું એક છે એટલે વધારે આપણે સમય નથી લેતા બરોબર છે. ચલો વોઝ વેર ડબલ એચ પછી ડબલ એચ પ્લસ વોઝ વેર પ્લસ સબ્જેક્ટ આઈએનજી અધર વર્ડ ક્વેશ્ચન માર્ક. એક્ઝામ્પલ જુઓ તેણીના પપ્પા શું જોઈ રહ્યા હતા. શું તેણીના પપ્પા ટીવી જોઈ રહ્યા હતા તો ક્યાંથી શરૂઆત થાય વોઝ વર્ડથી. પણ અહીંયા એમ કીધું છે કે શું તેણીના પપ્પા ભાઈ શું એટલે જવાબમાં કઈક માહિતી દેવી પડે. તો વોટ વોઝ હર ફાધર વોચિંગ જવાબ આવશે ટીવી બરોબર છે. એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખવાની. એના પછી ડબલ એચ સ્ટારમાં કાંઈ નથી ડબલ એચ સ્ટાર પછી ઓબ્જેક્ટ આવે બરોબર છે. પછી વોઝ વેર પછી સબ્જેક્ટ ને છેલ્લે આઈએનજી વાળું રૂપ. તમે કયો મોબાઈલ ખરીદી રહ્યા હતા ભાઈ કયો મોબાઈલ ખરીદી રહ્યા હતા તો કયો મોબાઈલ એટલે વિચ તો એની સાથે ઓબ્જેક્ટ હંમેશા ભેગું જ આવે. મોબાઈલ આવે વિચ મોબાઈલ વર યુ પછી અહીંયા મોબાઈલ ને આધારે વોઝ વર નથી મૂકવાનો કર્તાને આધારે મૂકવાનો કે વિચ મોબાઈલ વર યુ બાઇંગ. અને જો એમ કહેવાય કે તમે કયો મોબાઈલ ખરીદી રહ્યા છો તો અહીંયા શું આવશે એમિઝાર ની જગ્યાએ અહીંયા આર આવશે વોઝ વર ની જગ્યાએ વોઝ એમિઝાર આવશે એટલે વર ની જગ્યાએ આર આવશે. તો વિદ્યાર્થી મિત્રો છેલ્લી વાક્ય રચના સાવ વુ મેં તમને પહેલા જ કીધું છે કે ભાઈ કોઈ પણ વાક્ય રચના હોય હકાર એમાં તમે સબ્જેક્ટને કાઢીને વુ લગાડી દો અને છેલ્લે ક્વેશ્ચન માર્ક લગાડી દો ને એટલે સરસ મજાની રીતે વાક્ય રચના આવી રીતના થઈ જશે. ચાલો તો વાક્ય એક્ઝામ્પલ જો કોણ ગીત ગાઈ રહ્યું હતું તો વુ સાથે વોઝ સિંગિંગ અ સોંગ વુ વોઝ સિંગિંગ અ સોંગ કોણ ગીત ગાઈ રહ્યું હતું. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો ખાસ આપણા વિડીયો જોવા માટે અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમારે મારી સાથે લાઈવ કોર્સ ભણવો છે તો એપ ડાઉનલોડ કરો નીચે લિંક આપેલી જ છે. થળબડાટી બોલાવવાની છે બોલતા થઈ જ જવાનું છે એટલે 1 વર્ષમાં તમે હું સાથે જોડાયેલા રહી એના માટે આપણો કોર્સ પરચેસ કરી લ્યો બરોબર. તમામ પ્રકારની માહિતી આમાં આપેલી હોય એ તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી દો શેર કરી દો. નવા વિડીયોમાં ફરી પાછા મળીશું. થેન્ક યુ ધન્યવાદ.